નમસ્કાર મિત્રો, એમએસબી યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતની અંદર જે પોલીસની અંદર વિભાગની અંદર જે જગ્યાઓ છે એના વિશે વાત કરીએ. લાયકાત સુરક્ષિત પગાર ધોરણ અને અરજી કરવાની છેલ્લી તારીખ અંતર્ગત સંપૂર્ણ વિગત જાણીશું. તો વિડીયોમાં સુધી બનાવી રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આ જે ઓફિશિયલ જાહેરાત છે જે તમે જોઈ શકો છો, ગુજરાત સ્ટેટ પોલીસ હાઉસિંગ કોર્પોરેશન લિમિટેડ. તો મિત્રો, એ ડિપાર્ટમેન્ટની અંદર જગ્યા છે મિત્રો, અંદર ગુજરાત સ્ટેટ પોલીસ હાઉસિંગ કોર્પોરેશન લિમિટેડ ગવર્મેન્ટ કંપની રિગાર્ડિંગ 100% શેર અંતર્ગત જે હોલ્ડિંગ છે એ અંતર્ગત જગ્યા રહેશે મિત્રો. આની અંદર જે પહેલી જગ્યા છે સુપરિન્ટેન્ડિંગ એન્જિનિયર માટે સિવિલ માટે જે ક્લાસ 1 માટે જગ્યા છે. તો મિત્રો, આની અંદર જે પગાર ધોરણ 78,800 લઈને 2,09,200 સુધી મળશે. લેવલ 7-12 પગાર ધોરણ ઉંમર તમારી 45 વર્ષથી લઈને 50 વર્ષ સુધી હોય તો તમે જઈ શકો છો. બેચલર ડિગ્રી એન્જિનિયર ટેકનોલોજી સિવિલ સ્ટ્રીમ અંતર્ગત હોવા જોઈએ. 24 વર્ષનું જે પોસ્ટ ક્વોલિફિકેશન અંતર એક્સપિરિયન્સ હોવો જોઈએ. તો મિત્રો, એ અંતર્ગત જો તમારો 7 વર્ષનો અનુભવ હોય તો પણ તમે જઈ શકો છો. એક્ઝિક્યુટિવ એન્જિનિયર માટે સિવિલ માટે જગ્યા છે. તો મિત્રો, એની અંદર નંબર ઓફ 2 જગ્યાઓ છે, ક્લાસ 1 છે. તો મિત્રો, આની અંદર જે પે સ્કેલ એટલે કે પગાર 67,700 લઈને 2,08,700 સુધી મળશે. 7-11 પગાર ધોરણ છે. ઉંમર 39-45 વર્ષ સુધી હોવા જોઈએ. બેચલર એન્જિનિયર ટેકનોલોજી સિવિલ સ્ટ્રીમ અંતર્ગત છે. 17 વર્ષનો જે પોસ્ટ રિગાર્ડિંગ અનુભવ અથવા જો 7 વર્ષનો હોય તો પણ તમે જઈ શકો છો. 2 જગ્યાઓ છે. DY એક્ઝિક્યુટિવ એન્જિનિયર માટે 2 જગ્યાઓ છે, એ અંતર્ગત જગ્યા છે. પગાર ધોરણ 53,100 લઈને 1,67,800 છે. ઉંમર 32-38 વર્ષ સુધીની હોવી જોઈએ. લાયકાત છે બેચલર ડિગ્રી એટલે કે બેચલર ઇન એન્જિનિયરિંગ ટેકનોલોજી સિવિલ રિગાર્ડિંગ 10 વર્ષનો અનુભવ માંગેલો છે, અથવા ગવર્મેન્ટ અંતર્ગત PSU અંતર્ગત પ્રાઇવેટ સેક્ટરની અંદર ઓર્ગેનાઇઝેશન છે એ અંતર્ગત અનુભવ છે. નંબર ઓફ 2 જગ્યાઓ છે, જનરલ માટે 1 અને ST માટે 1 જગ્યાઓ છે. આની અંદર તમારે જે એપ્લાય માટે કયા કયા ડોક્યુમેન્ટ છે, ડ્યુટી ઓફ ફિલ અપ જે એપ્લિકેશન છે ફોર્મ પર જે ફોર્મેટ, કોપી રિઝ્યુમ CV, ડેટ બર્થ ડેટ પ્રૂફ હોય, આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન પ્રૂફ, એક્સપિરિયન્સ જે સર્ટિફિકેટ છે, કાસ્ટ સર્ટિફિકેટ, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે, અને રિસેન્ટ કલર પાસપોર્ટ જે ફોટો છે એ તમારે 2 મોકલવાના રહેશે. તો મિત્રો, આની અંદર તમારે અરજી 1/5/2023 સુધી આ જે એડ્રેસ છે એ અંતર્ગત તમારે મોકલવાનું છે. ધ મેનેજિંગ ડાયરેક્ટર ગુજરાત સ્ટેટ પોલીસ હાઉસિંગ કોર્પોરેશન લિમિટેડ, એ અંતર્ગત જે લોકાયુક્ત ભવન ઓફ CHH રોડ સેક્ટર 10B ગાંધીનગર ખાતે તમારે મોકલવાનું રહેશે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, એ અંતર્ગત આની અંદર ઘણી બધી માહિતી આપેલી છે એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આ જે ફોર્મ છે જે તમે જોઈ શકો છો, એપ્લિકેશન ફોર્મ છે. એપ્લિકેશન જે પોસ્ટનું નંબર લખવાનો છે એ અંતર્ગત તમારે આ પ્રકારે તમારે ફોર્મ ભરી અને તમામ ડોક્યુમેન્ટ સાથે તમારે જોડી અને મોકલવાનું રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.